पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर्व सात तरंग 36मु भगवान श्रीहरि कुंडाल गाम में पधारिया छे। कुंडाला नामना गाम में कला भगत वगैरह ना प्रेम थी भगवान श्रीहरि जमवा माटे बिराजमान छे। देश देशांतरना भक्तों दर्शन माटे आवी रह्या छे। प्रसंग आप सर्वे जाणो छो, सिद्धपुरमां महाराज ने समयो करवो छे। देश देशांतरना भक्तों ने आमंत्रण आप्युं छे। घणा बधा भक्तों महाराजनी साथे त्यां जोड़ाया छे। एवामां एभल खाचर एनो परिवार गढपुरथी आव्यो छे। जीवूबा, लाडूबा, अमूलाबा, अमरीबा आ बधा मुक्तो आव्या छे। जीवूबानुं जीवन केवुं हतुं, भगवान श्रीहरिना समयना स्त्री भक्तो, एनी धर्मनिष्ठा, एनी पवित्रता, एनी पतिव्रतानी भक्ति, एनी वात आपणे श्रवण करी। जीवूबा शुं करता, पोताना योगमां आवेला जीव एना उपर दया करी एने भगवानमां जोड़ता, भगवाननुं भजन करावता। घणी मेहनत करवा पछी कोई धर्ममां ढीलो होय तो एने रजा आपी देता, धर्महीन उपर दया लावता नहीं। धर्म जगत में जीवनारा तमाम व्यक्तिओए याद राखवा जेवी वात छे। धर्महीन की रखे बरदासा, सत्संग में बहु होवे विनाशा। सत्धर्महीन की रखे बरदासा, सत्संग में बहु होवे विनाशा। मोक्ष को द्वार खोले है जो, मोक्ष को द्वार खोले है जो, तर्त बंध होए जावे सोवु, तर्त बंध होए जावे सोवु। धर्महीन की रखे बरदासा। केटली सरस मजानी वात आवी। धर्म भ्रष्ट व्यक्ति नी कोई सार के संभाळ राखे तेनाथी सत्संग में घणु मोटू नुकसान थाय छे। वचनामृत में श्रीजी महाराजे एम कह्यु, गमे तेवो कुपात्र जीव होय, एक वार एने सत्संग में लेवो, कदाच भूल थाय, एक वार, बे वार, त्रण वार एने माफी आपी, परंतु कुपात्र ज होय, खबर पड़ी जाय कृतघ्नि छे, कुपात्र छे, पछी एना पर दया राखे, लागणी राखे, तो एनू तो बगड़े छे, पण साथे साथे पोतानू पण बगड़े छे। महाराजे दृष्टांत आप्युं, किडियारूनो रोग थयो होय, अंग्रेजी में जेने गैग्रेन रोग कहेवाय, किडियारूनो रोग थयो होय तो पोतानी आंगळी होय तो पण एने कापवी पड़े, अने कापी नाखे तो ज शरीर में सुख रहे। एवी रीते महाराज एम कहे, पोतानो गम्मे एटलो नजीकनो व्यक्ति होय परंतु एनो पण जो त्याग करे तो जीव सुखी थाय। एक करंडियानी अंदर टोपली में सरस मजानी केरी पड़ी छे, एमां एक ज केरी बगड़ेली छे, कोवायेली छे।
એ એક કેરી ઉપર જો દયા કરવામાં આવે તો પરિણામ શું આવે છે? બાકીની 99 કેરી સારી છે ને, એ પણ એક દિવસ બગડવાની. કેવી અદ્ભુત વાત છે. ધર્મહીન કે રખે બરદાસા, સત્સંગ મે બહુ હોવે વિનાશા. જીવુબા લક્ષ્મીજીનો અવતાર હતા, મહાદયાળુ હતા. મુક્તાનંદ સ્વામી કે ગોપાળાનંદ સ્વામીએ જેવું કાર્ય કર્યું, એટલું મોટું કાર્ય જીવુબા દ્વારા આ સત્સંગમાં થયું. પરંતુ ધર્મહીન કોઈ વ્યક્તિ હોય એના ઉપર દયા ન રાખતા, ધર્મ પાળવામાં ગાફલ હોય એને સત્સંગમાંથી પ્રેમથી રજા આપી દેતા. ધર્મભ્રષ્ટ જેનું જીવન હોય એની સાર કે સંભાળ પોતે રાખતા નહીં, બીજાને એનાથી સાવધાન કરી દેતા. ઇતિહાસમાં થોડી નજર કરીએ ને તો જ્યારે જ્યારે ધર્મહીન વ્યક્તિ ઉપર કે ધર્મભ્રષ્ટ વ્યક્તિ ઉપર દયા થઈ છે ને, ત્યારે ત્યારે ઇતિહાસમાં કરુણ અંજામ આવ્યા છે. તમે જો ઊંડા ઉતરો ને તો ખબર પડે. ઇતિહાસમાં ભારત દેશની કથા છે. પૃથ્વીરાજ ચૌહાણ કેટલો બળિયો અને સશક્ત રાજા હતો. ભારતના ઇતિહાસની અંદર પૃથ્વીરાજ ચૌહાણનું નામ બધા જ જાણે છે. પૃથ્વીરાજ ચૌહાણ જેવો બળિયો અને સશક્ત આ દેશનો છેલ્લામાં છેલ્લો રાજા. ભારત દેશ ગુલામીમાં ગયો તે આજ દિવસ સુધી ગુલામીના સંકટમાંથી નીકળતો નથી, આપણે જોઈ શકીએ છીએ. પૃથ્વીરાજ ચૌહાણ એણે કઈ ભૂલ કરી? એણે ભૂલ એક જ કરી. આપણે જાણીએ છીએ અજમેરનો એ મહાસમર્થ અતિ બળવાન રાજા મહંમદ ઘોરીએ આક્રમણ કર્યું. ઘોર દેશનો શાસક ઘોરી જ્ઞાતિનો એ મહંમદ ઘોરી અત્યંત બળવાન હતો, પણ કૂતરા કરતાં ભૂંડી હાલતથી એને પરાસ્ત કર્યો. જીવતો પકડી લીધો મહંમદ ઘોરીએ, હાથ જોડ્યા છે, કરગર્યો છે, માફી માગી છે, કૂતરાની જેમ લાત મારી એના ઉપર દયા ખાધી. અને પોતે રાજા હતા, રાજાનો ધર્મ જુદો છે, રાજધર્મ છોડી સાધુનો ધર્મ સ્વીકાર્યો, દયા કરી, દુષ્ટ ઉપર દયા કરી, મહંમદ ઘોરીને છૂટો મૂકી દીધો. આખી દુનિયા ઇતિહાસને જાણે છે. સોનાની ચીડિયા ગણાતો ભારત દેશ આજે આ દશામાં બેઠો છે ને, એની પાછળ દુષ્ટ વ્યક્તિ ઉપર દયા થાય ને ત્યારે આવું પરિણામ આવે છે. ધર્મ ભ્રષ્ટ વ્યક્તિની જ્યારે સાર સંભાળ રાખવામાં આવે ને ત્યારે પરિણામ આવું આવે છે. તમે જોઈ શકો છો, મહંમદ ઘોરીને છૂટો મૂકી દીધો. ફરીવાર એને ચડાઈ કરી. કોઈ ઉપર તમે દયા ખાધી હોય અને ફરીવાર તમારા ઉપર આક્રમણ કરે તો બીજી વાર દયા કરાય? બીજી વાર પકડીને છૂટો મૂકી દીધો, ત્રીજી વાર પકડી છૂટો મૂકી દીધો, બે વાર નહીં, ત્રણ વાર નહીં, ઇતિહાસમાં કહેવાય છે 15 વાર 16 વાર આક્રમણ કર્યું, પકડ્યો, જીવતો છોડી મૂકે. એની દયામાં રાજાનું અભિમાન હતું, પૃથ્વીરાજનો અહંકાર હતો, એકલી દયા નહોતી. ઘણીવાર આપણે કથામાં સાંભળીએ છીએ, કોઈ પણ કામ વિચારીને કરવાની આદત પાડો, વિચાર્યા વિના જે કામ કરે છે એને મહા મોટું વિઘ્ન આવે છે, આવે છે ને આવે છે. વિચારીને કામ કરવું એટલે શું? દયા કરવી છે, વિચારીને કરો. દયાની વાત કરવી બહુ સહેલી છે. આજે ભારત દેશની સામે એક બહુ મોટું સંકટ ઘેરાયેલું છે રોહિંગ્યાનું, બધા જાણે છે. રોહિંગ્યા વિશે જાત જાતની માનવતાની વાતો થાય છે, પણ માનવતાની એકલી વાતો કરવી સામેની વ્યક્તિની પાત્રતા જોયા વગર, આ તો મહા મોટી મૂર્ખામી છે. પૃથ્વીરાજ ચૌહાણે દયા કરી. 15 વખત 16 વખત ઘોરી પરાજિત થયો, કૂતરાની જેમ ભાગ્યો, પણ આ દુષ્ટ વ્યક્તિ આ સજ્જનનું લોહી ચાખી ગયેલો. ગમે તેમ કરીને પાડવો છે, પરાસ્ત કરવો છે. પૃથ્વીરાજનો કઝિનભાઈ કહેવાય જયચંદ,
જૂનું વેર હતું વેર વાળવા માટે એણે ઘોરીને સહયોગ આપ્યો. પોતાનો સગ્ગો નજીકનો ભાઈ ઘોરી જોડે ભળી ગયો. અંદરથી ઘણી બધી તૂટફૂટ થઈ અને પૃથ્વીરાજ ચૌહાણ જીવતો ઘોરીના હાથમાં પકડાયો. ઇતિહાસ જાણ્યો છો તમે બધા ભક્તો, આ ઇતિહાસ વિશે થોડા ઘણા પરિચિત હશો. કંડારી ગુરુકુલમાં થોડા વર્ષો પહેલાં ભારત દેશમાંથી રામાનંદ સાગર સ્ટુડિયો પૃથ્વીરાજ ચૌહાણ સિરિયલ પબ્લિશ કરતું હતું, એનું શૂટિંગ ચાલતું હતું. પૃથ્વીરાજ ચૌહાણ ગુરુકુલમાં ભણવા જાય છે, એના માટે લોકો ગુરુકુલની સારી જગ્યા શોધતા હતા. હાઈવે ઉપરથી નીકળતા બધાના મનમાં કંડારી ગુરુકુલનું પરિસર જોઈને હા પડી ગઈ કે આ બેસ્ટ લોકેશન છે. 400 માણસોની ટીમ એક મહિના સુધી કંડારી ગુરુકુલમાં રહ્યા. પૃથ્વીરાજ ચૌહાણ સિરિયલ, એમાં પૃથ્વીરાજ ચૌહાણ ગુરુકુલમાં ભણવા જાય છે, આ બધું શૂટિંગ કંડારી ગુરુકુલનું ઓરિજિનલ ગુરુકુલ બિલ્ડિંગ, ઓરિજિનલ ગુરુકુલનું પરિસર અને એમાં આખી શસ્ત્રવિદ્યા અને શાસ્ત્રવિદ્યા પોતે ભણ્યા એ સીન બતાવ્યો છે. ભારતની આ સત્ય ઘટના, આપણા દેશનો આ સત્ય ઇતિહાસ, એક નાની એવી ભૂલ, સ્ટીમ્બરમાં એક નાનું કાણું પડે ને આખા જહાજને ડૂબાડી નાખે. એક નાની સરખી ભૂલ કેટલી મોંઘી પડે છે આપણે જાણીએ છીએ. પૃથ્વીરાજ જીવતો પકડાયો. પૃથ્વીરાજના મનમાં ઘણી ઉમ્મીદ હતી કે મેં આને 15 વાર છૂટો મૂક્યો છે, આ મારી સાથે એવો મોટો તો અન્યાય નહીં જ કરે. શું દુષ્ટ માણસ સજ્જનના ઉપકારને યાદ રાખે ખરો? બોલો દાદા, એણે શું કર્યું ખબર? પૃથ્વીરાજને જીવતો પકડ્યો, બાંધ્યો. એટલું જ નહીં, અત્યંત બળવાન રાજા હતો, ગમે ત્યારે હુમલો કરી શકે. એક તો પૃથ્વીરાજ અહંકારમાં હતો, વારંવાર દયા આપી દેતો હતો, સાથે સાથે અત્યંત કામુક બન્યો હતો. એક સંયોગિતા નામની એની પત્ની સ્ત્રી, એમાં એવો કામાંધ બન્યો હતો, ઇતિહાસ જાણે છે, આ બધી ઇતિહાસની ખુલ્લી વાતો છે. સંયોગિતાનો મોહ પૃથ્વીરાજને નડ્યો અને સંયોગિતાના મોહને લીધે જ જયચંદ ઘોરીએ પણ, જયચંદે મહંમદ ઘોરીનો સાથ આપેલો. સંયોગિતાની કેટલી બર્બરતાથી એણે મારી. પૃથ્વીરાજની બંને આંખો સળગતા સળિયાથી, લોઢાના સળિયા સળગતા બંને આંખોમાં નાખી દીધા દાદા. મારી ન નાખ્યો એને, એટલી એને પીડા આપે છે, એટલો એને રીબાવે છે. હું એટલા માટે કહેવા માંગુ છું, આખા દેશના ઇતિહાસે વળાંક લીધો. અજમેરનો એ શક્તિશાળી રાજા, આજે અજમેર જાણો છો, એ જૂનું અજમેર કેવું હશે ને આજનું અજમેર કેવું છે. અજમેરથી દિલ્હી સુધી ભારતનો સૌથી સમર્થમાં સમર્થ ઇતિહાસનો છેલ્લો રાજા પૃથ્વીરાજ ચૌહાણ ગણાય છે. પણ એક નાની ભૂલ કઈ? ધર્મ ભ્રષ્ટ ઉપર દયા કરી. ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં એટલા માટે કહે છે, કીડિયારનો રોગ થાય તો પોતાનું અંગ હોય તો પણ એને કાપી નાખે તો શરીરમાં સુખ રહે. જીવનમાં સુખ રાખવું હોય તો હંમેશા 3 વસ્તુ શીખો, ક્યાં ટકવું, ક્યાં અટકવું, ક્યાંથી છટકવું, તો ભટકવું બંધ થઈ જશે. તમારી અતિ નજીક આવેલો કોઈક વ્યક્તિ હોય તો પણ ક્યારેક એને છોડવો પડે, પાત્રતા વિનાનો હોય, યોગ્યતા વિનાનો હોય, લાયકાત વિનાનો હોય. લાગણીને એક બાજુ મૂકી તમે એનો ત્યાગ કરી દો ને તો જ તમારા જીવનમાં સુખ અને શાંતિ રહેશે. આ સરસ મજાની પથારી હોય અને દાદા નાનો એક ઝીણો એવો કાંટો અંદર હોય, ઊંઘ આવવા દેશે? આવવા દેશે? શાસ્ત્રમાં તો દુર્જનને, દુષ્ટને કાંટા કરતા ખરાબ કયો છે. કાંટો તો ક્યારેક વાગે, એની ઉપર પગ પડે તો જ વાગે, પણ દુષ્ટ તો ચારે બાજુથી નડે. નીતિશાસ્ત્રો તો એમ કહે છે, બળદગાડું આવતું હોય તો 5 ફૂટ દૂર રહેવું, ઘોડો આવતો હોય તો 10 ફૂટ દૂર રહેવું, હાથથી આવતો હોય તો 100 ફૂટ દૂર રહેવું, પણ સામેથી દુષ્ટ આવતો હોય ને
તો લાખ યોજનેનાથી દૂર રહેવું. અને આજે સમાજમાં માનવતાના નામે આતંકવાદ ઉપર, આતંકવાદી કર્મ કરનારા ઉપર, ઘોર અપરાધો કરનારા ઉપર અમેરિકામાં પણ તમે જુઓ મેન્ટલી અપસેટ છે. આવું કહીને કેટલા માણસોને ગનથી મારી નાખનારા માણસો પર દયા ખાવામાં આવે છે. આપણા દેશમાં જુઓ પથ્થરબાજો છે કાશ્મીરની અંદર, બધાના એક જ સ્ટેટમેન્ટ, ભટકે હુયા ઇન્સાન હે હમારે ભાઈ, હમારે ભાઈ ભાઈ લોગ હે, ભટકેલા કહેવાય એને. આટલા બધા પૈસા લે છે ખાનગીમાં, આતંકવાદને ઇન્ડાયરેક્ટલી સપોર્ટ આપે છે, પોલીસકર્મી ઉપર, સૈનિકો ઉપર પથ્થર મારીને મારી નાખે છે, ડ્રગ્સ લેનારા છે, ખોટું કરનારા છે, ખોટાનો સાથ આપનારા છે. યાદ રાખવું જોઈએ. રાજધર્મની આ વાતો છે, શાસ્ત્ર ધર્મ પણ આ છે. ભગવાન સ્વામિનારાયણનો પણ આ સિદ્ધાંત હતો, એમણે રઘુનાથ દાસને સમજાવવા બધી મહેનત કરી પણ છેલ્લે ખબર પડી ગઈ, ભગવાને પોતે પોતાની હાજરીમાં એને વિમુખ કરી દીધો. સત્સંગી માત્રને આજ્ઞા કરી કે આને કોઈએ નજીક આવવા દેવો નહીં, અને એની જોડે જશે એ પણ વિમુખ. મહારાજે કહી નાખ્યું દૂધનું દૂધ અને પાણીનું પાણી. ઘણીક વાર એક વ્યક્તિ ઉપર દયા કરવાથી બીજી 99 વ્યક્તિનું નુકસાન થતું હોય છે, પણ ઇતિહાસમાં આવી દયા ઘણી વાર ખાવામાં આવી છે. ભારતના ઇતિહાસમાં તો આવું વારંવાર બન્યું છે, વારંવાર. મહાત્મા ગાંધી સાથે તમે જુઓ, જવાહરલાલ નહેરુના જીવનમાં તમે જુઓ, એ દયાની પાછળ અહંકાર, દયાની પાછળ કામુકતા, દયાની પાછળ ખોટો સ્ત્રીનો મોહ, ઘણા બધા તત્વો કારણ હતા. પૃથ્વીરાજ ચૌહાણના જીવનમાં દયાની પાછળ અહંકાર હતો. પણ આ બધી ભૂલો આખો સમાજ જાણે છે, એટલા માટે ઇતિહાસ વારંવાર કરવટ બદલતો હતો. આ સાગરની કથા આપણે આપણા ઘરમાં પણ યાદ રાખીએ, આપણા પરિવારમાં, સમાજમાં પણ યાદ રાખીએ. કોઈક અનિષ્ટ તત્વ હોય, કોઈ અતિ દુષ્ટ તત્વ હોય, અને એના ઉપર જ્યારે દયાની વાત આવતી હોય ત્યારે આપણે કદાચ ત્યાં એનો જવાબ ન આપી શકીએ, પણ એમાં સાથ તો ન આપીએ, એને સહકાર તો ન આપીએ, ટેકો તો ન આપીએ. ધર્મહીન કી રખે બરદાસા, સત્સંગ મે બહુ હોવે વિનાશા, મોક્ષ કો દ્વાર ખોલે હે જોવો, તર્ત બંધ હોય જાવે સોવો. ધર્મહીન વ્યક્તિની બરદાસ્ત કરે છે એને સત્સંગમાં ઘણું મોટું નુકસાન થાય છે. ધર્મમાં ઢીલાશ રાખવામાં આવે તો શ્રીહરિ એ જે મોક્ષનું દ્વાર ખોલ્યું છે ને એ તુરંત બંધ થાય છે. સુખનું મૂળ ધર્મ છે. ધર્મના દરવાજા બંધ થયા એટલે સમજો સુખના દરવાજા બંધ થયા. ભારત દેશ સોનાની ચીડિયા હતો, દુનિયાની નજર ભારત દેશ ઉપર હતી. ક્યાં સુધી? આધ્યાત્મિકતા હતી, નીતિમત્તા હતી, પ્રામાણિકતા હતી, ધર્મ હતો ત્યાં સુધી. ધર્મનું તત્વ નષ્ટ થયું એટલે ભારતની શાંતિ, સુખ, સમૃદ્ધિ બધું જ ખલાસ થયું. હમણાં એક ચર્ચા ઘણી બધી ચાલે છે, કહી દઉં. કેરળની અંદર એટલું મોટું પૂર આવ્યું છે. કેરળ સ્ટેટના 14 જિલ્લામાં 13 જિલ્લા પાણીની અંદર છે. અમુક જિલ્લાઓમાં તો અપાર નુકસાન છે. આપણે ગુજરાતમાં રહીએ, કેરળ વિશે બહુ ઓછું જાણતા હોય, બહુ ઓછું સાંભળતા હોય, પણ હમણાં ઘણું બધું મેં પોતે વાંચ્યું, ઘણા બધા લોકો સાથે મારે વાત થઈ. આખા ભારત દેશમાં વધારેમાં વધારે ગાયોની કતલ કેરળમાં થાય છે. રોડ ઉપર ગાયો કાપી છે, અને રોડ ઉપર ગાયોને કાપીને ગાયોની પાર્ટી રોડ ઉપર કરનારા દુષ્ટ માણસો છે. શું આવા દુષ્ટને સજા ન થવી જોઈએ? આવા દુષ્ટના ઘરે આવી આપત્તિ, આવી હોનારો તો આવે, શું એ દૈનિક પ્રજા કહેવાય? હું પણ સમજું છું કે ઘણા બધા નિર્દોષ વ્યક્તિ હોય છે,
આપણે ભગવાનને પ્રાર્થના તો એવી જ કરીએ બધાનું ભગવાન ભલું કરે, પરંતુ ઘણીવાર આપણને સ્પષ્ટ આંખે દેખાતું હોય કે માણસને એના કર્મનું ફળ મળી રહ્યું છે. એમાંથી સમજવા જેવું એટલું જ છે કે દુષ્ટ વ્યક્તિનો પડછાયો લે છે એણે પણ દુષ્ટતાનું ફળ ભોગવવું પડે છે, ને ભોગવવું પડે છે. સમાજની કહેવત છે, સૂકા ભેગું લીલું પણ બળવાનું. એટલા માટે દુષ્ટ કર્મ કરે એ તો દંડનીય છે, પણ દુષ્ટની સાથે રહેનારો, દુષ્ટને સાથ આપનારો, દુષ્ટની દુષ્ટતાને સહન કરનારો પણ દંડનીય છે. શાસ્ત્રનો આ સિદ્ધાંત છે. શ્રીજી મહારાજે એકવાર નિર્ગુણદાસ સ્વામીને બોલાવ્યા. નિર્ગુણદાસ સ્વામીએ પોતાની વાતોમાં આ પ્રસંગ લખ્યો છે. સ્વામી એમ કહે છે, હું પણ હતો અને સર્વનિવાસાનંદ સ્વામી પણ હતા. શ્રીજી મહારાજે અમને સંતોને બેસાડીને ટકોર કરી, સાધુઓ તમારા હિતની વાત કરવી છે, તમે તમારી સાથે કોઈક સેવક રાખો ને એને પણ ધર્મવાળો જોઈને રાખજો. ધર્મ વિનાના જીવને તમારી નજીક સેવક તરીકે ન રાખતા, કારણ કે એવો વ્યક્તિ સેવક બને, સેવા કરે એટલે એમાં હેત થાય, હેત થાય એટલે સાધુઓ તમારા સદગુણ એમાં જવા જોઈએ, એની જગ્યાએ એનો અધર્મ છે ને એ તમારામાં આવશે. નિર્ગુણદાસ સ્વામીએ વાતોમાં આવી વાત લખી, સાધુ માટે પણ ટકોર કરી, સાધુ હોય કે સંસારી હોય બધાએ આ ગણિત યાદ રાખવા જેવું છે. આ મહારાજની વાતો ફક્ત જીવબા માટેની નથી, કથાના વક્તાથી લઈ કથાના એકે એક શ્રોતા જે સમજવું છે, જે સમજી શકે છે, બધા માટેની વાત છે. માટે હંમેશા આપણે યાદ રાખીએ, એકલી માનવતા, વિવેક વગરની માનવતા એ પણ સારી નથી. બધાનું ભલું થવું જ જોઈએ, પણ સાથે સાથે ક્યારેક કોઈ ખોટું કરનાર છે, કોઈ દુષ્ટ કર્મ કરનાર છે, ભારતની પાર્લામેન્ટમાં બળાત્કારીઓ ઉપર કેવા સ્ટેટમેન્ટ આપે ત્યારે એમ થાય કે શું આ લોકો બધા, આ લોકો બેસવાને લાયક છે આ જગ્યા ઉપર? આતંકવાદી વિશે કેવો મોટો શોક જાહેર કરે, અરે પાર્લામેન્ટ ઉપર આતંકવાદ કરનાર, પાર્લામેન્ટ ઉપર એટેક કરનાર વ્યક્તિને ઉપર પણ દયાની ચર્ચા અને પાર્લામેન્ટમાં લોકો કરતા હોય ત્યારે આપણને લાગે કે દયાનો સહારો લઈને, દયાને ઢાલ કરીને લોકો પોતાની પાપ લીલા એને પોષનારા જ છે, ધર્મનો મોહરો આગળ રાખી પોતાના અધર્મને પોષનારા છે. મુખ મેં રામ બગલ મેં છુરી, આવું દૃશ્ય ચારે બાજુ ચાલી રહ્યું છે. સત્યને ઓળખવું જરૂરી છે, એટલા માટે શ્રીજી મહારાજ ના ભક્ત જીવબા એનું જીવન આપણા બધા માટે પ્રેરણારૂપ છે. જીવબા આવું કરતા, ભગવાન શ્રીહરિને પણ આવી આજ્ઞા છે. ધર્મહિત ખોલે મોક્ષ હિ દ્વારા, શ્રીહરિ ધર્મ ધર ધરી અવતારા. ધર્મહિત ખોલે મોક્ષ હિ દ્વારા, શ્રીહરિ ધર્મ ઘર ધરી અવતારા. જન્મ ભય શ્રી હરિ કો જબ હું, જન્મ ભય શ્રી હરિ કો જબ હું, ધર્મ દેવ વર મા ગેહે તબ હું. શ્રીહરિએ ધર્મને માટે જ મોક્ષનું દ્વાર ખોલ્યું છે. કોને માટે ખોલ્યું છે બોલો? અને લગભગ મોટે ભાગે સારા સંતોને સત્સંગમાં પણ ઘણી વાર મહિમાના નામે, ભક્તિના નામે ધર્મની ઘણી બધી જુદી રીતે વાતો થાય છે કે નથી થતી? માટે ક્યારેય પણ શ્રીજી મહારાજને મત નહોતો. મહારાજે ભક્તિને સર્વોપરી ગણી છે, પણ ધર્મને ગૌણ નથી કર્યો. શિક્ષાપત્રીમાં કહ્યું, ધર્મે સહિત જ ભક્તિ કરવી, ધર્મ વિનાની ભક્તિ ક્યારેય ન કરવી. આ સ્વામિનારાયણ સંપ્રદાયનું ગણિત ટૂંકામાં ટૂંકું એટલું જ છે, ધર્મ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય. વચનામૃતમાં પાને પાને તમે સાંભળો છો, વૈરાગ્ય સ્વધર્મ અને આત્મનિષ્ઠારૂપ જે જ્ઞાન, તેણે સહિત મહાત્મ્ય જ્ઞાન ભગવાનની ભક્તિ, એ ભક્તિ દ્વારા જીવનું આત્યંતિક કલ્યાણ છે. એટલે કે ધર્મ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય આ ચાર સાધન.
કળિયુગના જીવો માટે ભક્તિ સુલભ છે એટલા માટે મહારાજે ભક્તિનો માર્ગ વિશેષ અપનાવ્યો છે. એનો અર્થ એવો નથી ધર્મનો છેદ ઉડાડ્યો છે. આપણે અનર્થ કરીએ છીએ. ધર્મ રાખીને ભક્તિના માર્ગે ચાલે છે એ આત્યંતિક કલ્યાણનો અધિકારી બને છે, ધર્મને છોડીને નહીં. ધર્મહિત ખોલે મોક્ષ હે દ્વારા, ધર્મને માટે શ્રીહરિએ મોક્ષનું દ્વાર ઉઘાડું કર્યું છે અને સ્વયં ધર્મને ઘેર અવતાર ધારણ કર્યો છે. શ્રીહરિનો જ્યારે જન્મ થયો ત્યારે ધર્મદેવે એવું વરદાન માગ્યું હતું, મારો વંશ એટલે કે શ્રીહરિ તેનો આશ્રય કરે તે જન્મને મરણથી તરી જાય, કાળ પાપ કર્મ માયા અને યમદૂત તેના ભય તેમની ઉપર ન રહે. જ્યારે ધર્મે આવું વરદાન માગ્યું ત્યારે શ્રીહરિએ પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું, ધર્મને લીધે મોક્ષનો દરવાજો ખુલ્લો કર્યો અને તેનાથી અમાપ લોકો મોક્ષને પામે છે. જેને શ્રીહરિનો વધારે યોગ રહ્યો છે તે આ બધી વાત જાણે છે. શ્રીહરિ જેટલા ચરિત્ર કરે છે તે એકે પ્રયોજન વગરના હોતા નથી. શ્રીહરિ જ્યાં જેવું નિમિત્ત હોય ત્યાં દેશકાળાદી જોઈને તે પ્રમાણે સુખરૂપ ચરિત્ર કરે છે. જેને જોઈને મોટા ભૂપ હોય તે પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. લો ભગવાન છે ને, ભગવાનની લીલા જ્યાં જેવા ભક્ત હોય એ પ્રમાણે પ્રભુ લીલા કરે છે. શ્રીહરિના ચરિત્રોની પ્રશંસા તો દેવો દૈત્યો અને મનુષ્યો પણ કરે છે, સૌ તે ચરિત્રોને સાંભળવા ચહે છે. શ્રીહરિના ચરિત્રોને સાંભળીને જે શ્રીહરિમાં પ્રીતિ કરે છે તો તેઓ આ સંસારને સહેજે જ જીતી જાય છે. ભગવાનના ચરિત્રમાં જેને પ્રીતિ છે તેને ભગવાનમાં પ્રીતિ થાય છે. સાગરની વાત સાંભળો, શ્રીહરિના ચરિત્રોને સાંભળીને જે શ્રીહરિમાં પ્રીતિ કરે છે. સાગરમાં આગળ પણ વાત આવી હતી ભગવાનમાં હેત કેવી રીતે થાય. ત્રણ ઉપાય આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે. ઘણા લોકોને આજે ઘણી વાર આ સવાલ થતો હોય ભગવાનમાં હેત કરવું છે કેવી રીતે હેત થાય. પહેલું, આંખે કરીને ખૂબ ભાવથી પ્રેમથી ભગવાનના દર્શન કર્યા કરે, ક્યારેક સત્વગુણનો પ્રકાશ થાય, ભગવાનમાં જોડાણ થાય. એ બોન્ડિંગ, એ જોડાણ, એ એટેચમેન્ટ સ્ટ્રોંગ અને સ્ટ્રોંગર બનતું જાય. નંબર બે, ભગવાનનો મહિમા સાંભળવાથી, એટલે કે ચરિત્રો સાંભળો, કથા સાંભળો, એ બધા મહિમાના પ્રકારો છે. મહિમા સાંભળવાથી ભગવાનમાં હેત થાય. આજે આપણા મંદિરમાં મિજોરીથી વડુ ગામના દશરથભાઈ દર્શન કરવા આવ્યા હતા અને પિયુડા ઘનશ્યામ મહારાજ પ્રત્યે એમને એટલો બધો લગાવ છે, એટલો બધો ભાવ છે. એવા સારા ભગવદીય ભક્ત છે. એમના ઘરે મેં ઘણી વાર ગયા છીએ. એટલા દિવ્ય ભગત છે. ક્યાં છેક મિજોરીમાં, શિકાગોથી એકદમ દૂર ઉપર રહે છે, પરંતુ એવા ભક્ત ટૂંકા સમય માટે આવેલા પણ એમના મિત્રો, એમના ભાઈ ભત્રીજા બધા સાથે દર્શન કરવા આવ્યા. વારંવાર કહેતા હતા, વારંવાર બોલતા હતા, આ પિયુડા મહારાજ એવા છે ને ખેંચીને લાવ્યા, આ મહારાજ એવા છે ને ખેંચીને લાવ્યા. પણ કેમ, કથા દરરોજ સાંભળે છે, દર્શન દૂરથી દરરોજ કરે છે, કથામાં મહિમા વારંવાર સાંભળે છે. એટલે શું થયું, શું થયું દાદા, હેત થયું. દર્શન કરવાથી હેત થાય, મહિમા સાંભળવાથી હેત થાય, અને જેને ભગવાનમાં હેત છે એવા સંતો અને ભક્તો એની સાથે રહેવાથી હેત થાય. આ ત્રણે ત્રણ દવા જે લેતા હોય ને એને ભગવાનમાં હેત થાય. એકલી એક દવા કરે તો એટલું જલ્દી હેત ન થાય. દર્શન કરનારા તમે જુઓ, ઘણીવાર મોટા મંદિરોમાં તો હજારો લોકો દર્શન કરવા આવતા હોય દિવસના. ભારતના એવા મોટા મંદિરો છે દિવસના લાખો લોકો દર્શન કરીને જતા રહે છે, તો શું બધાને હેત થવાનું? તો કથામાં પણ ઘણીવાર લાખો લોકો કથા સાંભળીને જતા રહે છે, હેત થવાનું? ત્રણે ત્રણ કરવું પડશે. દર્શન પ્રેમથી કરીએ, કથા મહિમાથી સાંભળીએ,
અને એવા સંતો ભક્તો એની સાથે રહીએ, એના મધ્યમાં રહીએ, તો ભગવાનમાં ચોક્કસ હેત થશે. અમારા જો પ્રાણિલ ભૈયા બેઠા છે, હૈદરાબાદથી છે, ખબર નહીં એને ભગવાનમાં સંતોમાં એટલું બધું હેત થઈ ગયું છે. ઉબર કરીને રોજ આવવાનું મંદિરમાં. ગુજરાતી સમજ લેતે હો પ્રાણિલ, લિટલ બીટ. ઉબર કરીને આવવાનું ભગવાન પાસે, એક કલાક બેસીને માળા કરવાની અને દર્શન કરીને જતું રહેવાનું. હમણાં એમની જોબ ચેન્જ થયેલી એટલે બહુ દૂર હતી, બાકી પહેલાં એક વર્ષ પહેલાં દરરોજ એવરીડે ઉબર ગાડી કરી અને આવવાનું, એક કલાક બેસી દર્શન કરી, સંતોના દર્શન કરી, બધા સંતોને પ્રેમથી દંડવત કરશે, સંતોની બે વાતો સાંભળશે. જોયું? ઇન હિઝ ફેમિલી નો વન ઇઝ અવેર વિથ ધ સ્વામિનારાયણ વર્ડ, સ્ટીલ હી હેઝ એટેચમેન્ટ એન્ડ ધેટ ઇઝ બિંગ સ્ટ્રોંગર એન્ડ સ્ટ્રોંગર. વાય? ઇઝ ડુઈંગ દર્શન, લિસનિંગ ડિસ્કોર્સિસ ઓફ સંતોષ એન્ડ હેવ એટેચમેન્ટ વિથ ગુડ સંતો એન્ડ ભક્તો. કેવી સરસ વાત છે સાંભળ્યાજી, જુઓ. ધર્મદેવે વરદાન માગ્યું, જ્યારે ધર્મે આવું વરદાન માગ્યું ત્યારે શ્રીહરિએ પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું. ધર્મને લીધે મોક્ષનો દરવાજો ખુલ્લો કર્યો અને તેનાથી અમાપ લોકો મોક્ષને પામે છે. લો, ધર્મને અર્થે મહારાજે આ મોટું કામ કર્યું. ભગવાનના ચરિત્ર દિવ્ય છે. ત્યાં કેવા ચરિત્ર કરે છે એ ભગવાન જે કંઈ કરે છે બધા ચરિત્ર દિવ્ય છે. મહિમા સાથે ચરિત્રને શ્રવણ કરે એ બધાને ભગવાનમાં હેત થાય, અને જેને ભગવાનમાં હેત થાય એ સંસારરૂપી સાગરને સહેજે તરી જાય છે. સુંદર યશસત સંગીનો જે સુણશે વારંવાર, પરિશ્રમ વિના પામશે ભવસાગરનો પાર. નિષ્કુળાનંદ સ્વામીના ભક્ત ચિંતામણી પરચા વિભાગના શબ્દો. ભગવાનને ભગવાનના ભક્ત, ભગવાનને ભગવાનના સંત, બંનેના ચરિત્ર અતિ દિવ્ય છે. સુંદર યશ સતસંગીનો સુણશે વારંવાર, પરિશ્રમ વિના પામશે ભવસાગરનો પાર. જોયું તમે? નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો અમે સંતો અનુભવીએ છીએ. ખરેખર આપણે આ રોજ કથા કરીએ છીએ. શું છે? મહારાજનો, મોટા પુરુષોનો, મોટા ભક્તોનો યશ ગાઈએ છીએ ને. રોજ આ જ કામ કરીએ છીએ, આ જ કરવું છે. અને સાથે સાથે આ એક કામ કરવાથી કથા મહિમાને જન્મ આપે છે, કથા સમજણને જન્મ આપે છે. સમજણ જીવનમાં આવે ને, મહિમા જીવનમાં આવે ને, એટલે પાછળ બધું જ આવે છે. ગુણાત્યાનંદ સ્વામી કહે, મહિમા સમજવા જેવા બીજું કોઈ બળવાન સાધન નથી. મહિમા વિના તો બધું લુખ્ખું. અને મહિમા ક્યાંથી પ્રાપ્ત થાય? કથામાંથી ને. ભગવાનના ચરિત્ર એ મહિમાને જન્મ આપે છે, પ્રેમને જન્મ આપે છે, સમજણને જન્મ આપે છે. કારણ કે ચરિત્રમાં બધી વાતો આવે. હવે સ્વામી વચ્ચે આધારાનંદ સ્વામી નોંધ લે છે, શ્રીહરિ જમ્યા પછી મુખવાસ લઈને ડેરામાં આવ્યા ત્યારે હરિભક્તો પલંગ લાવ્યા, ત્યાં તરત બિછાવી દીધો. શ્રીહરિ જ્યારે પલંગ ઉપર આવીને બેઠા ત્યાં દરબાર માચા ખાચર, એભલ ખાચર, જીવા ખાચર આવીને બેઠા. તે સિવાય અલૈયા ખાચર, જેઠસુર ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર, મોકા ખાચર, બંને માણસિયા ખાચર, વેલા ખાચર, બંને માત્રા ખાચર, માત્રા ધાધલ, વિસામણ ખાચર, વસ્તા ખાચર, કુંડળના મામૈયા પટગીર, રામ પટગીર અને અમરા પટગીર, એવી જ રીતે સારંગપુરના જીવા ખાચર વગેરે પણ આવીને બેઠા. તેમજ જૂનાગઢના ઝીણાભાઈ અને ગગાભાઈ અને દાદાભાઈ એ ત્રણેય પૂર્વ દેશના રાજા હતા. ગોંડલના હઠીભાઈ ઠાકોર જે મોટા રાજા કહેવાતા હતા, તેઓ પોતાના ભાયાતો જે સત્સંગી હતા તે બધાને સાથે લઈને ત્યાં આવ્યા હતા. ખબર છે ને મહારાજ, સમયો કરવાના છે,
દેશ દેશાંતરમાં સમાચાર મોકલ્યા છે એટલે આ બધા ભક્તો મહારાજની આજ્ઞા જાણી આમંત્રણ મેળવીને આવ્યા છે. ગુજરાત દેશના જે રાજા ક્ષત્રિય રાજા ભાડેરમાં રહેતા હતા વાઘસિંહજીભાઈ તે પણ ત્યાં આવીને બેઠા. આ વ્યાઘ્રજીત રાજા એટલે સંસ્કૃતમાં ભાડેરના રાજા એમને પ્રતાપસિંહ પણ કહેવાય છે, જે શ્રીમદ સત્સંગી જીવનના મુખ્ય શ્રોતા છે. સંસ્કૃતના ગ્રંથોમાં દરેક ભક્તોના નામ સંસ્કૃતના અલગ અલગ છે. જેમ કે દાદા ખાચર એ ગુજરાતી સાહિત્યનું નામ છે, સંસ્કૃત સાહિત્યમાં એમનું નામ શું હતું ભૂલી ગયા દાદા? ઉત્તમ ખાચર. શું નામ હતું? ગુજરાતી સાહિત્યમાં એભલ ખાચર, સંસ્કૃત સાહિત્યમાં અભય સિંહનરૂપ. બધા રાજાઓના બરાબર. માચા ખાચર એમનું નામ હતું ખટવાંગ સિંહ. આ બધા નામ સંસ્કૃતમાં આવા રાખ્યા એના અર્થ પ્રમાણેના બધા નામ છે. સમય ઓછો છે એટલે વિસ્તાર જાજો નથી કરતા. એવી રીતે આ વ્યાઘ્રસિંહજી એમનું નામ હતું પ્રતાપસિંહજી, સત્સંગ જીવનના મુખ્ય શ્રોતા હતા. આ બધા ભક્તો દર્શન કરવા ત્યાં આવ્યા છે અને બીજા પણ જે દરબારો ક્ષત્રિયો અને કાઠીઓ આવ્યા હતા તે બધા ત્યાં આવીને બેઠા. બધા દરબારો તે બધા રાજાના દીવાનો પણ ત્યાં આવ્યા, તેને પોતપોતાના રાજાની પાસે બેસાડ્યા. તે બધા ક્ષત્રિય અને કાઠી રાજાઓ જે સત્સંગી થયા હતા તેમની આગળ શ્રીહરિએ કડી ગામના રાજાના સુખની બધી વાત કહી. આ બધા રાજા મહારાજાઓ ભેગા થયા છે, દર્શન કરે છે, અનેક પ્રકારની ભેટ સામગ્રી લાવે છે. મહારાજે વાત કાઢી. કઈ વાત કાઢી? કડી ગામના રાજાની. કડી ગામના રાજાની શું વાત આવી હતી? આ સિદ્ધ ભગત સરસ. રાજાએ મહારાજને હાથ જોડીને કહ્યું ને, મહારાજ લોકો એમ માને છે કે હું મોટો છું, મારી પાસે આ રાજ્ય સમૃદ્ધિ વિલાસ આ બધું છે, મહારાજ હું અનુભવું છું આમાં કશું સુખ નથી. આ મોટાઈ તો દુઃખરૂપ છે. અને પછી મહારાજે જે વાતો કરી હતી આ બધી વાતો શ્રીજી મહારાજે દરબારો આગળ કરી. હવે એવી સરસ મજાની વાત આવે છે, સમય ઘણો ઓછો છે, હું વાંચીશ ખાલી, તમે સાંભળજો. બધા રાજા મહારાજાઓ ગોંડલના હાઠીસિંહજી કેટલા મોટા રાજા બધા ભેગા થયા છે. સત્સંગ બિન નહીં સુખ કો ઉકાલા. શું કહ્યું? સત્સંગ બિન નહીં સુખ કો ઉકાલા, બ્રહ્માંડ કો રાજ હી મિલે વિશાલા, બ્રહ્માંડ કો રાજ હી મિલે વિશાલા, દૈહિક સુખ સો સુખ ન કહાવે, દૈહિક સુખ સો સુખ ન કહાવે, એસો કો એસો કબુ ન રહાવે, એસો કો એસો કબુ ન રહાવે. દરબારો, તમે બધા મોટા મોટા રાજા મહારાજાઓ છો, પરંતુ સાંભળો, સત્સંગ વિના કોઈ પણને કોઈ કાળે સુખ હોતું નથી. સાચું સુખ સત્સંગમાં છે. સુરપુર નરપુર નાગપુર એ તિન મે સુખ નાહી, સુખ યા હરિ ચરણ મે યા સંતન કે માહી, યા સંતન કે માહી. સ્વર્ગના દેવો પાસે જશો, મૃત્યુલોકના મહારાજાઓ પાસે જશો કે પાતાળલોકના રાજા મહારાજાઓ પાસે જશો, પણ કોઈ જગ્યાએ સુખ નથી. સત્સંગ વિના કોઈને કોઈ કાળે સુખ હોય નહીં. ભલે આખા બ્રહ્માંડનું રાજ્ય ન મળ્યું હોય તો તમને બધા ગ્રહસ્થોને મનમાં એમ થાય કે અમે આ બધું જોઈએ છીએ, શું આ સુખ નથી? સ્વામી ટાઢાપુરના ગપ્પા જ મારે છે, શાસ્ત્રોમાં બધી આવી જ વાતો લખી છે, આ દેખાય છે બધું, શું છે સુખ નથી? આશિત ભગત તમે હા પાડો છો, લો તો આમાં લખ્યું એ સાચું, તમે કહો છો એ સાચું. તો તમારા જેવા ભગત પાછા એમ કહેશે સ્વામી દેખાય જ સાચું ને. હા લો, જોયું ઘનશ્યામ દાદા,
અનુભવાય છે. હવે અનુભવની આગળ તો બધું કાચું, એનો જવાબ શ્રીજી મહારાજ જે આપે છે ને સાંભળો. દરેકના મનમાં આ પ્રશ્ન તો થાય જ, અમે આ બધું વારંવાર વાંચીએ ને અમને પણ આવા પ્રશ્નો થાય, એકદમ સાચું કહું છું, ન થાય એવું નહીં. આપણે બધાએ આપણી સમજણ ચોખ્ખી કરવાની છે. આ શાસ્ત્રો તમે વિચારીને વાંચો ને એટલા સરસ મજાના જવાબ છે. જુઓ મહારાજ શું કહે છે, દૈહિક સુખ છે એને કેવી રીતે સુખ કહેવાય? કારણ કે તે સુખ કોઈને ક્યારેય તેવું ને તેવું એક સરખું રહ્યું જ નથી. શ્રીમદ ભાગવતમાં તુંગભદ્રા નામની નદી, એના કિનારે આત્મદેવ નામના બ્રાહ્મણ હતા. આ અતિ પવિત્ર કર્મકાંડી વિદ્વાન શાસ્ત્રજ્ઞ બ્રાહ્મણ દીકરો નહોતો, બાકી બધું સુખ હતું. દીકરાના દુઃખે દુઃખી થઈ આત્મહત્યા કરવા માટે આ વિદ્વાન બ્રાહ્મણ ગયો. જંગલમાં ઊંડે જતો રહું, કોઈ ઝાડ નીચે લટકી પડીશ, કોઈ મને શોધી ન શકે, દુઃખમાં ને દુઃખમાં પાગલ બની જતો રહ્યો છે. અને એમાં એક સંત મળ્યા. એણે પૂછ્યું, આપ કોણ છો, આ ગાઢ જંગલમાં શા માટે આવ્યા છો? આમ પૂછ્યું, એકાંત છે, સામે સંત છે, સંત સામે રડવામાં દુઃખ ખુલ્લું કરવામાં એને સંકોચ ન થયો. સાધુના પગમાં મસ્તક મૂકી પોકે ને પોકે રડવા લાગ્યા. સાધુએ માથે હાથ મૂકી, ઘણી ધીરજ આપી, બળ આપ્યું, આશ્વાસન આપ્યું, ત્યારે એણે બધી વાત કરી. મહારાજ, ભગવાને બધું સુખ આપ્યું છે. સુંદર સ્ત્રીઓ છે, સારી સમૃદ્ધિ છે, ઘર પરિવાર છે, હર્યું ભર્યું છે, નંદન વન કરતાં પણ, સ્વર્ગ કરતાં પણ સુંદર મારું ઘર છે, શેર માટીની ખોટ છે, દીકરો નથી. લોકો મને મેણું મારે છે, વાંજ્યો વાંજ્યો, એ મારાથી સહન થતું નથી, એટલે હું મરવા જાઉં છું. પેલા સાધુ હસવા લાગ્યા, ખડખડાટ હસવા લાગ્યા. ભાઈ એક વાત કરું, હા, તને દીકરો નથી એટલે તું જંગલમાં નીકળી ગયો છે મરવા માટે, અને મને દીકરો હતો, એ દીકરાનો ત્રાસ જોઈને, દીકરાનું પાપ જોઈને હું થાકી ગયો અને દીકરાનો પરિવારનો બધાનો ત્યાગ કરી આ જંગલમાં આવીને બેઠો છું. તું માની જા, ભગવાન જે કરે છે એને પ્રેમથી સ્વીકારી લે, એમાં સુખ છે. કરગર્યો, હું તો આત્મહત્યા કરવા નીકળ્યો છું, હું તો મરીશ, મારાથી નહીં રહેવાય દીકરા વિના. સાધુને દયા આવી, અમર ફળ આપ્યું. ખબર છે ને કથા, દીકરો એવો પાક્યો, એવો પાક્યો, એ દીકરાના દુઃખે કરીને બાપને મરવું પડ્યું, માને કૂવામાં પડીને આત્મહત્યા કરવી પડી. શાસ્ત્રોની કથા તમે વાંચો. આ દુનિયામાં એવી છાસ કોઈ બનાવી છે જે ખાટી ન થાય? બનાવી છે કોઈ? બધી છાસ કોઈ બે દિવસે ખાટી થાય ને કોઈ બે વર્ષે ખાટી થાય, સાચી વાત કે ખોટી વાત? એમાં દુનિયા દેખાય છે સારી, લાગે છે સારી. મહારાજની વાત, સત્સંગ વિના ક્યાંય કોઈને સાચું સુખ મળ્યું નથી. આ દુનિયામાં દેખાતું બધું સુખ કેવું છે? પરિણામે દુઃખરૂપ છે. કારણ કે દૈહિક સુખ એક સરખું કાયમને માટે કોઈને માટે રહેતું નથી. દુનિયાની દરેક છાસ ખાટી થવાની જ છે, આજે અથવા તો કાલે. તમે જમવા બેસો, તમને શિખંડ અતિશય ભાવે છે, અને એટલો સરસ મજાનો સંતોએ શિખંડ બનાવ્યો હોય. આજે આપણા વાલા યોગી સ્વામીને યાદ કરીએ. યોગી સ્વામી સંત પણ એવા હતા, સદગુણ પણ એવા હતા, નૃત્ય પણ એવું સરસ કરતા, પણ રસોઈ બનાવવાની એની કળા અમુક હતી ને. હું ઘણું એમની સાથે રહ્યો છું, એમાં પણ શિખંડ બનાવે ને, એમનો શિખંડ જે જેમાં હોય ને એ ક્યારે જિંદગીમાં ભૂલે નહીં. પેલો બટરસ્કોચનો કે ખબર છે ને, અમેરિકામાં તો ક્યાં શીતળા સાતમ જ ચાલે જ ભાઈ. એવો સરસ મજાનો શિખંડ બનાવે, ગમે એટલો ભાવતો હોય, ગમે એટલો સારો શિખંડ હોય, પણ
એ શરૂઆતમાં તમે ખાઓ એવો બીજી વાર પીરસાય, ત્રીજી વાર પીરસાય, ચોથી વાર પીરસાય, પાંચમી વાર પીરસાય, છઠ્ઠી વાર પીરસાય, સાતમી આઠમી વાર પીરસાય ને ઉલટી કરાવી નાખે, ખબર છે ને તમને? ઉબકા થવા લાગે, ખબર છે ને તમને? આ દુનિયાના દરેક સુખ ડિક્રીઝિંગ ઓર્ડરમાં છે. આ દુનિયાની દરેક દેખાતી વસ્તુ આજે જેવી છે એવી કાલે નથી લાગવાની, આ મનમાં નક્કી કરી લો સુખી થવું હોય તો. હા, સ્વીકારવી જોઈએ ભગવાનની ઈચ્છાથી જે મળ્યું છે એને પાત્ર સમજીને સંતોષ સાથે સ્વીકારવું જોઈએ. આ મહારાજની આજ્ઞા છે, શાસ્ત્રની આજ્ઞા છે. પણ એમાં આસક્તિ થઈ, એનું અભિમાન આવ્યું તો રાજા પણ ધૂળ ચાટતા થઈ ગયા છે. કેવી સરસ વાત છે આ જુઓ. સત્સંગ બિન નહીં સુખ કો કાલા, બ્રહ્માંડ કો રાજ હી મિલે વિશાલા. દૈહિક સુખ સો સુખ ન કહાવે, એસો કો એસો કબુ ન રહાવે. સત્સંગ સંબંધી સુખ હી જે તો. હવે મહારાજ એમ કહે છે, જગતનું સુખ કેવું છે? આજે જેવું દેખાય છે એવું કાલે નથી રહેવાનું. એટલા માટે અમે એમ કહીએ છીએ કે આ જગતમાં સુખ નથી. અને સત્સંગમાં શા માટે સુખ કહીએ છીએ? કારણ કે જેટલું સત્સંગ સંબંધી સુખ છે તે બધું સુખ અવિચળ છે. તમે આ કથા સાંભળો છો, તમે તમારી જાતને પૂછી લો, બે વર્ષ પહેલા કથા સાંભળતા એમાં જેટલું સુખ હતું એના કરતાં આજે વધ્યું છે કે ઓછું થયું છે? આશિત ભગત બોલો. દાદા, બધા હરિભક્તોનો અનુભવ એવો હશે, પહેલાં કથા સાંભળતા ને સ્વામી એટલી બધી પ્રીતિ નહોતી, એટલો ઇન્ટરેસ્ટ નહોતો પડતો. ધીરે ધીરે સાંભળતા થયા, ઘરમાં પપ્પા મમ્મી સાંભળતા એટલે અમે ક્યારેક સાંભળતા, પણ હવે તો એવું થઈ ગયું, વ્યસન થઈ ગયું, એના વગર ચાલે નહીં. સત્સંગનું સુખ કયા ક્રમે છે? ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં. અને જગતનું સુખ કેવું છે? ડિક્રીઝિંગ ઓર્ડર. અમારા શ્રીજી ભગત છે ને, દર અઠવાડિયે રમકડા બદલે. એ નાનાએ પેલી બાઇક લઈ આપી હતી તો સવાર બપોર સાંજ બાઇક બાઇક બાઇક, હવે તો દેખાતી નથી બાઇક. હવે હાથથી વાળું ટીશર્ટ આવ્યું લાગે છે હમણાં માર્કેટમાં, ખરું ને? સવારે જાગીને આ ટીશર્ટ ગોતતા હશે દરરોજ, પછી અઠવાડિયું આ ટીશર્ટ ચાલશે, પાછું જો નવું રમકડું એકાદ આવ્યું તો. દુનિયાના જીવ પ્રાણી માત્રનો સ્વભાવ આવો છે. નવ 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 દિવસ, નવ દિવસ ચાલે તો એ ઘણું સારું. હવે તો ચાર દિન કી ચાંદની પીછે અંધેરી રાત. સત્સંગ સંબંધી સુખ છે તે અવિચળ છે. ભગવાનના ચરિત્રોને કહેવા અને સાંભળવા, એ રીતે દિવસ પસાર કરવો. ભગવાનના ચરિત્ર કહેવા અને સાંભળવા, એમાં દિવસ પસાર કરવો, આ સુખ છે, આ મહાસુખ છે, પરમેનન્ટ હેપીનેસ છે. એમાંથી આત્મા એટલો બળવાન બને, એટલો બળવાન બને, છતે દેહે એને પરમાત્માની મૂર્તિનું દિવ્ય સુખ દેખાવા લાગે. હરિભક્તોના, હરિભક્તોનો અને સંતોનો સમાગમ કરવો, તે પણ માન અને ઈર્ષ્યા મૂકીને કરવો. સત્સંગ કરવામાં કોઈ માન આપે કે ન આપે, પણ જીવે ગરજુ થઈને સત્સંગ કરવો. કેવી જોરદાર વાત! અત્યારે લંડનમાં સમયો ચાલે છે, પૂજ્યપાદ ગુરુજી એટલી સરસ કથા કરે છે. આપ સર્વે ભક્તોને મારી વિનંતી, બપોરે મેં કથા સાંભળતા હોય ને, ગુરુજીના દર્શન કરીએ ને, એ વાતો સાંભળીએ ને, આપણો આત્મા તૃપ્ત બની જાય. આપ સર્વે ભક્તો પણ કથા શ્રવણ કરજો, કથા સાંભળજો. ગઈકાલની કથામાં ગુરુજીએ મેઘજીતની કથા આવી હતી. માંગરોળના મેઘજીત વણિક સમાધિવાળો હતો, રામાનંદ સ્વામીનો શિષ્ય હતો. અને ભગવાન સ્વામિનારાયણ માંગરોળમાં આવ્યા, ભગવાનની સામે એને ચેલેન્જ મૂકી, ભગવાનનું સંતોનું ભક્તોનું ઘણું અપમાન કર્યું. અભિમાની હતો, ભયંકર અભિમાની હતો. અને ગઈકાલની કથામાં લંડનમાં ગુરુજીએ
નિર્માની ભક્તો ઉપર એટલી સરસ મજાની વાત કરી હતી, એટલી સરસ મજાની. દાદા સીધા બેસો, એક સરસ વાત કહી દઉં તમને. તમે ગુણોનું લિસ્ટ કરો ને, એટલા બધા ગુણ છે ને, ગણવામાં જિંદગી પૂરી થઈ જાય, તો ઉતારવામાં તો સદગુણો ગણવામાં જિંદગી પૂરી થઈ જાય, આટલા બધા સદગુણો છે તો પછી જીવનમાં ઉતરવા હોય તો કેટલા જન્મ લેવા પડે. વચનામૃતમાં શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જીવનમાં કોઈ પણ ક્વેશ્ચન એનો અલ્ટિમેટ આન્સર, એનો વેરી પરફેક્ટ એન્ડ એક્યુરેટ આન્સર વચનામૃતમાંથી શોધજો, એમાં મળી જાય પછી બીજો કોઈ આન્સર માનતા નહીં. મહારાજને પ્રશ્ન પૂછ્યો, દોષ માત્રમાં એક એવો કયો દોષ છે જે એક દોષ આવે તો બધા દોષ આવે, અને ગુણ માત્રમાં એક ગુણ એવો કયો છે ગુણ આવે તો બધો ગુણ આવે? એમાં શ્રીજી મહારાજ બોલ્યા, દેહાભિમાન એક એવો દોષ છે, એક દોષ આવે ને એની પાછળ બધા જ દોષ આવે, બોલો. અને ગુણમાં શું કહ્યું મહારાજે? ધ્યાન સ્વામી, ગુણમાં શું બતાવ્યું મહારાજે? આત્મનિષ્ઠા મને લાગે કીધી છે, એટલે એ નિર્માની પણ થયું ને, દેહભાવ ટળી ગયો. આત્મનિષ્ઠારૂપી એક ગુણ આવે તો મહારાજ કહે એમાં બધા સદગુણ આવે છે. મહારાજના શબ્દો, માન આપે કે ન આપે, મને સ્વામીએ બોલાવ્યો, મારી સામે સ્વામી જોયું, મને સ્વામીએ પ્રસાદ આપ્યો અને સત્સંગ કરે છે ને, એના સત્સંગની અંદર ક્યાંક માનની દુર્ગંધ છે. મને સ્વામી ન બોલાવ્યો તો પણ ધન્યવાદ આપીએ આપણા દાદાઓને, આશિત ભગતને. ઘણી વાર આવે ને, કોઈ સંતોને સામે જોવાનો ટાઈમ નથી હોતો, સાચી વાત કે ખોટી વાત? પણ મને આનંદ થાય, તમે દાસ ભાવે ખપ રાખીને ગરજુ બનીને સત્સંગ કરો છો ને, આવો સત્સંગ જોઈને સંતોને રાજી થવાનું મન થાય. માન આપે કે ન આપે, પણ જીવે ગરજુ થઈને સત્સંગ કરવો જોઈએ. કેવી રીતે? ગરજુ થઈને. ગાંઠનું ગોપીચંદન ઘરનું લઈને લોકો આવતા ને સત્સંગ કરતા, એ સત્સંગ સાચો. આ તો મંદિરમાં જમવાનું રાખે તો સાદું, કંઈક સારું કર્યું હોય તો કે હવે પૂરી કરી, પણ શિખંડ ન કર્યો, શિખંડ કર્યો તો કે ભજીયા ના કર્યા. જેને ભૂલ જ શોધવી છે એને પહોંચી શકો તમે? એને બે હાથ જોડવા, માથું નમાવીને કેવું કે ભગત તમને 5-star હોટલમાં જાઓ ત્યાં બધું જ મળી જશે, તમારી અહીંયા જરૂર નથી, ખોટી જગ્યાએ તમે આવી ગયા. એક ભગત, એણે બીજા ભગતને કીધું કે સ્વામી ઇન્ડિયામાં આવી ગયા પણ સ્વામી ફોન નથી કર્યો હજી આપણને. લો, બિચારા કેટલા સવારથી સાંજ સુધી આમ ઘડિયાળના કાંટા હું જોતા હશે ને, કે 10 વાગ્યા ફોન ના આવ્યો, 11, કે ભાઈ એક ફોન કરી દો ને તમે. માન આપવું કે માન ન આપવું, ગરજુ થઈને સત્સંગ કરવો, આ એક ભગવાન સ્વામિનારાયણની ટેકનિક હતી ને, એના આધારે આખો સત્સંગ દિવ્ય છે. મને ને નિષ્કામ સ્વામીને અમે બંને બેઠા હોઈએ, ઘણી અમારા હૃદયની વાતો થાય, એટલો બધો આનંદ છે, એટલો બધો સંતોષ છે. હું વખાણ કરવા માટે નથી કહેતો, સાચી વાત હું તો અહીંની નરોધામ ન્યૂજર્સીની ભક્તોની કહી દઉં છું ઘણી વખત, કેમ કે આ કથા વ્યાસપીઠ ઉપર બેસી કોઈકની મિથ્યા પ્રશંસા કરવી એ દોષ છે, અપરાધ છે. પણ આપણા લોયાધામ પરિવારના ભક્તો, એમાં યુવાનો લાખો ડોલરની સેવા કરનારાથી લઈ 1 ડોલરની સેવા ન કરી શકે એવા ગરીબ ભક્તો પણ છે, પણ એ બધા ભક્તોના જીવનમાં જે ખપ, જે મુમુક્ષુતા, જે સત્સંગની પ્યાસ દેખાય છે ને, એ જોઈને ગુરુજી પણ એટલા બધા રાજી છે, એટલા બધા રાજી છે. બસ તમે બધા નક્કી કરો, તમે માન માટે સત્સંગમાં આવતા હો તો તમે જ નક્કી કરો કે મારે નથી જવું, કેમ કે એ મળવાનું જ નથી, પોસિબલ જ નથી. અહીંયા નિર્માની થઈને મંદિરમાં આવીએ, ગરજુ બનીને આવીએ, કલ્યાણના ખપ સાથે આવીએ. સમૂહન આવી રીતે શ્રીજી મહારાજે બહુ સરસ વાતો કરી. સહુના જીવનમાં અન્ન અને જળ અનિવાર્ય છે,
તે મેળવવા જતાં કોઈ આદર કરે કે ન કરે તો પણ પ્રયત્નપૂર્વક સહુ કોઈ અન્નને અને જળને ચાહે છે. અન્ન માટે, જળ માટે, નોકરી માટે, જોબ માટે બધા મહેનત કરે છે, માન ન આપે તો પણ કરે છે. તમે નોકરીએ જાઓ ક્યારે સુતીભો ત્યાં દગો થાય કે હું ગયો ખુરચી બરાબર ના આપી? ક્યારે થાય આશિત ભગત? તમે સ્ટોર પર કોઈ માણસ રાખ્યો હોય એને આખો દિવસ ઊભો રાખો, ક્યારે દગો થાય છે? બધાને ધોખો એક જ જગ્યાએ થાય. ક્યાં? ભગવાન પાસે, સાધુ પાસે. ઘરવાળા પાસે કોઈને ધોખો નથી થતો, બોલો. ધોકો પડે તો એ નથી થતો. અન્ન અને જળ માટે માન મળે કે ન મળે તો પણ જીવ પ્રાણી માત્ર દેહને પોષવા માટે ગરજુ બનીને એને મેળવવા મહેનત કરે છે. એવી રીતે મોક્ષનો ખપ રાખવો, આ શીખવું આવશ્યક છે રાજાઓને, મહારાજ કહે છે. અને સોનું તો માથું કપાવે છે, સોનું સંપત્તિ આ બધું તો માથા કપાવે એવી છે, તે સહુ પોતાની આંખોથી જુએ છે. કેટલાયના માથા કપાઈ ગયા તો પણ સોના ઉપરથી કોઈને પ્રેમ ઓછો થતો જ નથી, સોનું કોઈનો આદર કરતું નથી, ઉલટાનું અપાર દુઃખ આપે છે, છતાં સોનાનો કોઈને અભાવ આવતો નથી. આવી અનંત વાતો છે. આપણું આ શરીર જીવને અપાર દુઃખ દે છે, છતાં જીવ શરીરને સુખકારી માને છે. તે રીતે પુત્રોને પરિવાર પણ કેવળ દુઃખ દે છે, છતાં જીવ તે દુઃખને સુખ માને છે. તેથી જ તે પુત્ર પરિવાર આદિકનો અભાવ આવતો નથી. તે રીતે જે સત્સંગમાં સુખ માને છે તેને ક્યારેય દુઃખ લાગતું નથી. જેને સત્સંગમાં દુઃખ મનાય છે તેને મોક્ષનો ખપ જ નથી. અમને તો જેવું જણાય છે તેવી વાત કહી દેખાડી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના સપ્તમ પૂર્વમાં જીવબાનું વિશુદ્ધ જીવન અને સત્સંગનું સુખ એ નામે 36મો તરંગ સમાપ્ત થયો. ખૂબ સરસ આ છેલ્લી 4-5 વાતો પાકી કરવા જેવી આવી. બધા ભક્તો મંતવ્ય પાકું કરીને આવજો. શનિવારના દિવસે આ થોડી વાતો આપણે રિપીટ કરીશું. સત્સંગમાં સુખ છે નંબર 1, જગતનું સુખ અવિચળ નથી, સત્સંગનું સુખ અવિચળ છે. બીજી મહારાજની વાત, સત્સંગ કરવો ગરજુ થઈને કરવો, માન મળે કે ન મળે મોક્ષનો ખપ રાખીને સત્સંગ કરવો, આ બીજી વાત. ત્રીજી વાત, સોનું માથું કપાવે છે, જગતના પુત્ર પરિવાર કેટલો દગો કરે છે તેમ છતાં એનો અભાવ આવતો નથી, અને આ સત્સંગમાં દુઃખ દેખાય છે, સત્સંગનો અભાવ આવે છે, આવું જેને એને ખપ જ નથી. આ 3 મુદ્દા એટલા મહત્વના છે, જેણે સત્સંગ કરવો હોય ને એને બધાએ સાંભળવા જેવા છે. એટલે આપણે શનિવારે આ 3 મુદ્દા ઉપર વિશેષ કથા શ્રવણ કરીશું. 36મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજ.